જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 11 ઘડિયા અને ભાગાકાર ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આપણે પ્રશ્ન નંબર 29 સુધી ભણી ગયા છીએ। આજે આપણે 30મા પ્રશ્નથી શરૂઆત કરવાની છે, તો બધા બાળ મિત્રો મારી સાથે પ્રશ્ન નંબર 30 કાઢશે। ઉદાહરણ પ્રમાણે સરવાળાનો ઉપયોગ કરી ભાગાકાર કરો। પહેલાં આપણે બાદબાકીનો ઉપયોગ કરીને પુનરાવર્તિત બાદબાકીની રીતે ભાગાકાર કર્યો, તો હવે સરવાળાનો ઉપયોગ કરીને ભાગાકાર કરવાનો છે। અહીંયા તમને એક દાખલો ગણીને આપ્યો છે 70 ભાગ્યા 5, તો અહીંયા 70 લખ્યા, અહીંયા 5 લખ્યા। 5 ચોક 20, 70માંથી 20 બાદ કર્યા, 50 આવ્યા, પાછા 5 દાન 50 અને 4 વત્તા 10 એટલે કે સરવાળો કર્યો એટલે 14 આવ્યા। એવી જ રીતે આપણે આ પહેલા નંબરનો દાખલો ગણવાનો છે। ચલો મારી સાથે તમારે લખવાનું છે। 40 ભાગ્યા 4 આપ્યા છે, તો અહીંયા 40 લખો, અહીંયા 4 લખો। ચલો પહેલાં આપણે 4 પંચા 20 ભાગ ચલાવીશું। 0માંથી 0 જાય તો 0, 4માંથી 2 જાય તો 2, 20 વધ્યા, પાછું 4 પંચા 20, 0માંથી 0, 2માંથી 2 જાય તો 0, અહીંયા 5 વત્તા 5 બરાબર 10 જવાબ આવ્યો। એવી જ રીતે તમારે બીજા નંબરનો દાખલો ગણવાનો છે 26 ભાગ્યા 2, અહીંયા 26 લખવાના, અહીંયા 2 લખવાના। ચલો પહેલાં આપણે 2 સિત્તા ને 14, 6માંથી 4 જાય તો 2, 2માંથી 1 જાય તો 1, કેટલા વધ્યા 12, પાછું 2 છંગ 12, 2માંથી 2 જાય તો 0, 1માંથી 1 જાય તો 0, 7 ને 6 કેટલા થાય 13, તો 13 જવાબ કહેવાય। ત્યાર પછી છે ત્રીજો દાખલો 225 ભાગ્યા 9, તો 225 ભાગ્યા 9 છે, તો પહેલાં તો 9 દુ 18 એટલે 9 એ 20, 18 એટલે 180 લેવાના, પાછળ મીંડું લઈ લેવાનું। 5માંથી 0 જાય તો 5 ના 5, 2માંથી 8 નો જાય 10 કો લેવાનો, અહીંયા મૂકવાનો 1, અહીંયા મૂકવાના 12, 12માંથી 8 જાય તો 4 ને 1માંથી 1 જાય તો 0, 45 આવ્યા। 9 પંચા 45, 5માંથી 5 જાય તો 0, 4માંથી 4 જાય તો 0, અહીંયા 20 ને 5 25, 25 જવાબ આવ્યો। તે જ રીતે નીચે દાખલો છે ચોથા નંબરનો, ચલો ગણો મારી સાથે 676 ભાગ્યા 13, તો પહેલાં તો 13 પંચા 65 થાય ને, તો આપણે 13 50 લેવાના છે એટલે 650 થાય, પાછળ મીંડું લાગે, 6 ના 6, 7માંથી 5 જાય તો 2 અને 6માંથી 6 જાય તો 0, 26 વધ્યા, તો 13 દુ 26, 6માંથી 6 જાય તો 0, 2માંથી 2 જાય તો 0, અહીંયા 50 વત્તા 2 એટલે 52। પછી છે પાંચમો દાખલો 108 ભાગ્યા 3, સરવાળાની રીતે છે એટલે પહેલાં તો 30 ભાગ ચલાવવાનો, તો 90 આવશે, 30 તરી 90, 108માંથી 90 બાદ કરવાના, 8માંથી 0 જાય તો 8, 0માંથી 9 નો જાય 10 કો લેવાનો, અહીંયા મૂકવાના 0, અહીંયા મૂકવાના 10, 10માંથી 9 જાય તો 1, 18 આવ્યા। 3 નો ઘડિયો બોલવાનો, ક્યારે 18 આવે છે, તો કે 3 છંગ 18, 8માંથી 8 જાય તો 0, 1માંથી 1 જાય તો 0, 30 ને 6 36। ત્યાર પછી છે છઠ્ઠો દાખલો 80 ભાગ્યા 8, 8 પંચા 40, 0માંથી 0 જાય તો 0, 8માંથી 4 જાય તો 4,
પાછા 8 પંચા 40, 0 માંથી 0 જાય તો 0, 4 માંથી 4 જાય તો 0, 5 ને 5 10 જવાબ આવ્યો ઉપર. હવે છે 7મો દાખલો. 732 ભાગ્યા 12. 12નો પહેલાં તો 12 છંગ 72 અને પાછળ મીંડું લગાવવાનું એટલે અહીંયા મીંડું લગાવવાનું એટલે 60 થશે. 2 માંથી 0 જાય તો 2, 3 માંથી 2 જાય તો 1, 7 માંથી 7 જાય 0, 12 વધ્યા એટલે 12 એકા 12, 2 માંથી 2 જાય 0, 1 માંથી 1 જાય 0, 60 ને 1 61 જવાબ આવ્યો. ચલો આ રીતે તમને સરવાળાનો ઉપયોગ કરીને ભાગાકાર કરતા આવડે ને બાળ મિત્રો? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 31. નીચે આપેલા વિધાનો પરથી પ્રશ્ન બનાવો અને તેના જવાબ શોધો. એમાં પેલું છે ચોકલેટના 8 પેકેટ છે અને દરેકમાં 6 ચોકલેટ છે. તો એનો પ્રશ્ન શું બનશે બાળ મિત્રો? તો કે એક બોક્સમાં ચોકલેટના 8 પેકેટ છે અને દરેક પેકેટમાં 6 ચોકલેટ હોય તો બોક્સમાં કુલ કેટલી ચોકલેટ હશે? નીચે એનો જવાબ છે. એક બોક્સમાં રહેલા ચોકલેટની સંખ્યા 8, દરેક પેકેટમાં રહેલા ચોકલેટની સંખ્યા 6, બોક્સમાં રહેલા કુલ ચોકલેટની સંખ્યા બરાબર 8 ગુણ્યા 6 એટલે 48. આમ બોક્સમાં કુલ 48 ચોકલેટ હશે. એ રીતે તમારે બીજો દાખલો કરવાનો છે કે એક ખોખામાં 4 પેંડા છે અને આવા 10 ખોખા છે. તો પહેલાં તો એનો આપણે શું બનાવવાનો છે? પ્રશ્ન બનાવવાનો છે. ચલો પ્રશ્ન બનાવો મારી સાથે. એક ખોખામાં 4 પેંડા સમાય તો આવા 10 ખોખામાં કેટલા પેંડા સમાય? પ્રશ્નાર્થ ચિહ્ન. ત્યાર પછી આપણે ઉત્તર લખવાનો છે કે એક ખોખામાં સમાયેલ પેંડાની સંખ્યા બરાબર 4. તો 10 ખોખામાં સમાયેલ પેંડાની સંખ્યા બરાબર 4 ગુણ્યા 10 એટલે 40. આમ 10 ખોખામાં કુલ 40 પેંડા સમાય. ચલો આવડે બાળ મિત્રો? ત્યાર પછી છે ત્રીજું. 12 સાબુ છે. સુનિલે તેના 120 રૂપિયા ચૂકવ્યા છે. તો તેનો આપણે શું બનાવવાનો છે બાળ મિત્રો? પ્રશ્ન બનાવવાનો છે. ચલો લખો મારી સાથે. સુનિલે દુકાનમાંથી 12 સાબુ ખરીદ્યા. તેણે તેના 120 રૂપિયા ચૂકવ્યા હોય તો એક સાબુની કિંમત કેટલી? આ સવાલ બન્યો. હવે એનો જવાબ આપણે લાવવાનો છે. તો અહીંયા આપણે લખવાના છે 120 રૂપિયા અને 12 સાબુ ખરીદ્યા છે. કેટલા સાબુ ખરીદ્યા છે? તો કે 12 સાબુ ખરીદ્યા છે. તો 12 દાન કેટલા થશે? 120 થશે ને? તો 12 દાન 120.
જીરોનો જીરો, બેમાંથી બે જાય તો જીરો, એકમાંથી એક જાય તો જીરો. તો કેટલો જવાબ આવ્યો? 10 આવ્યો ને બાળ મિત્રો. તો અહીંયા તમારે જવાબમાં લખવાનું છે આમ એક સાબુની કિંમત 10 રૂપિયા થાય. ત્યાર પછી છે ચોથું, શાળાના મેદાનમાં 12 હરોળમાં 144 વિદ્યાર્થીઓ બેઠેલા છે. તો દરેક હરોળમાં વિદ્યાર્થીઓની સંખ્યા સરખી છે. તો એનો પ્રશ્ન બનાવો તો બાળ મિત્રો, એક શાળાના મેદાનમાં 144 વિદ્યાર્થીઓ 12 હરોળમાં બેઠેલા છે. દરેક હરોળમાં વિદ્યાર્થીઓની સંખ્યા સરખી હોય તો દરેક હરોળમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? આપણે શું બનાવ્યું? પ્રશ્ન બનાવ્યો. હવે એનો જવાબ 144 ભાગ્યા 12, તો 12 એકા 12. 4માંથી 2 જાય તો 2, 1માંથી 1 જાય તો 0, ઉપરથી 4 ઉતાર્યા 24 થયા. 12ના ઘડિયામાં 24 ક્યારે આવે? તો કે 12 દુ 24. 4માંથી 4 જાય તો 0, 2માંથી 2 જાય તો 0. તો જવાબ કેટલો આવ્યો? 12. તો અહીંયા જવાબ લખવાનો આમ દરેક હરોળમાં બેઠેલા વિદ્યાર્થીઓની સંખ્યા 12 હશે. ત્યાર પછી છે 5મો દાખલો. મમ્મી, પપ્પા અને હું રેલવેમાં જઈ રહ્યા છીએ. એક વ્યક્તિની રેલવેની ટિકિટની કિંમત 450 રૂપિયા છે. તો આપણે એનો સવાલ બનાવવાનો છે. ચલો બનાવીશું. અહીંયા લખવાનું પ્રશ્ન. મમ્મી, પપ્પા અને હું. મમ્મી, પપ્પા અને હું રેલવેમાં મુંબઈ જઈ રહ્યા છીએ. એક વ્યક્તિની રેલવેની ટિકિટની કિંમત 450 રૂપિયા હોય તો મારા પપ્પાએ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? પ્રશ્નાર્થ ચિહ્ન. એક વ્યક્તિના કેટલા કીધા છે? 450 રૂપિયા. તો આ લોકો કેટલા વ્યક્તિ છે? તો કે હું, મારા મમ્મી ને
મારા પપ્પા એટલે 3 વ્યક્તિ થયા તો અહીંયા લખવાનું એક વ્યક્તિના 450 રૂપિયા છે તો 3 વ્યક્તિના કેટલા 450 ગુણ્યા 3 450 ગુણ્યા 3 કરશો એટલે 1350 રૂપિયા આવશે 1350 તો અહીંયા જવાબમાં લખવાનું છે આમ મારા પપ્પાએ કુલ 1350 રૂપિયા ચૂકવ્યા હશે સમજાણું બાળ મિત્રો। ત્યાર પછી છે છઠ્ઠો દાખલો એક પેનની કિંમત 20 રૂપિયા છે તો હેતલે રૂપિયા 160 દુકાનદારને ચૂકવ્યા છે તો તેનો પ્રશ્ન બનાવવાનો છે કે એક પેનની કિંમત 20 રૂપિયા છે જો હેતલે 160 રૂપિયા દુકાનદારને ચૂકવ્યા હોય તો તેણીએ કેટલી પેન ખરીદી હશે તો અહીંયા આપણે લખીશું 160 રૂપિયા અને અહીંયા 20 તો 2 8 16 થાય 8 દૂ 16 થાય અને પાછળ 20નું મીંડું લગાવી દેવાનું 0 નો 0 6 માંથી 6 જાય તો 0 1 માંથી 1 જાય તો 0 તો 8 આવ્યો જવાબ તો અહીંયા લખવાનું કે 20 રૂપિયામાં એક પેન છે તો 160 રૂપિયામાં કેટલી તો 8 જવાબ આવે 8 પેન આવે 8 પેન આવે। અહીંયા આપણે દાખલા નંબર 31 પૂર્ણ કર્યો છે। હવે પછીના વિડીયોમાં આપણે 32માંથી શરૂઆત કરીશું। જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો।